नमस्कार विद्यार्थी मित्रों, विमला विद्यालय ए क्लासेस में आपनु हार्दिक स्वागत है। आज आप धोरण 5 विषय आसपास में प्रकरण 9 चढ़िए ऊंचा चढ़ाण नो भाग 3 नो अभ्यास करीशु। विद्यार्थी मित्रों, आप भाग 1 ने भाग 2 आग जोई गया। आज आप भाग 3 एम टॉपिक है एक रमोजी बनाव। कई तारीख तो 14 फेब्रुआरी 1984 सांज हती। खांदोबीनी खूब भूख लागी। अमारी पासे कई ज खावानू न हतु। ते वार कूदीने खेतर में गई। तेणे झड़पथी बे मोटी काकड़ी तोड़ी अने पाछी आवी। तरत ज एक स्त्री पाछळथी आवी अने तेणे तेनी बेग थी पकड़ी। ते खांदोबी ने पोतानी भाषा में कई कहवा लगी। अमे ते शू कही रही है ते समझी सकता न हता। शू कहे छे के सांज हती अने खांदोबनी ने भूख लगी। अमारी पासे कई ज खावानू न हतु। ते वाड़ कूदीने खेतर में गई। तेणे झड़पथी बे मोटी काकड़ी तोड़ी अने पाछी आवी। तरत ज एक स्त्री पाछळथी आवी अने तेनी बेग थी पकड़ी। ते खांदोबनी ने पोतानी भाषा में कई कहवा लगी। पण अमे ए ते शू कही रही छे ते समझी सकता न हता। खांदोबनी तेनो मीजो भाषा समझावानो प्रयत्न करती हती जे अमे पण समझी सकता न हता। मैं हिंदी में समझावा प्रयत्न कर्यो, परंतु बन्ने माथी एक पण भाषा ते स्त्री समझती न हती। अंते मैं मारा हाथ माफी मांगवा जोड़े। एटलामां अमारुं जूथ खूब ज दूर जतुं रह्युं। अंधारुं थई गयुं हतुं। मने लाग्युं के अमे रस्तो भूली गया छे। हवे अमे साचे ज डरी रह्या हता अने अमारी बेटरीथी पण रस्तो जोई शकता न हता। ठंडी होवा छतां मने परसेवो थवा लाग्यो के मैं खांदोबनीनो हाथ जोरथी पकड़ी राख्यो। मैं मोटेथी बूम पाड़ी, तमे बधा क्या छो? तमे मने सांभळी शको छो? पर्वतोमां मारा अवाजना पड़घा पड़ता हता। शुं कहे छे के हूँ खांदोबनीने पेली स्त्रीने समझावानो प्रयत्न करी रही हती जे कई भाषा समझी शकती न हती। मैं हिंदीमां समझावा प्रयत्न कर्यो, परंतु ते बन्नेमांथी एक पण भाषा ए स्त्री समझती न हती। अंते मैं मारा हाथ जोड्या अने माफी मांगवा लागी। तो एटलामां तो अमारुं जूथ खूब ज दूर सुधी जतुं रह्युं हतुं अने अंधारुं थई गयुं हतुं। मने लाग्युं अमे रस्तो भूली गया छीए। हवे अमे साचे ज डरी रह्या हता अने अमारी बेटरीथी पण रस्तो जोई शकता न हता। ठंडी होवा छतां मने परसेवो थवा लाग्यो। मैं खांदोबनीनो हाथ जोरथी पकड़ी राख्यो। मैं मोटेथी बूम पाड़ी, तमे बधा क्या छो? तमे मने सांभळी शको छो? पर्वतोमां मारा अवाजना पड़घा पड़ता हता। अमे बने मोटेथी अमारी सिसोटी वगाड़वा लाग्या अने अमारी बेटरीनो प्रकाश फेंकवा लाग्या। कदाच जूथने खबर पड़ी के अमे खोवाई गया छीए, કે અમે દૂરથી સિસોટીનો અવાજ સાંભળ્યો અને સંકેત સમજાઈ ગયો। અમે એકબીજાનો હાથ જોરથી પકડ્યો અને રાહ જોવા લાગ્યા। ખાંદોબનીને લાગ્યું કે અમારે વાત ચાલુ રાખવી જોઈએ। તેણે મીજો ભાષામાં ગીત ગાવાનું ચાલુ કર્યું। કોને? તો ખાંદોબનીએ મીજો ભાષા સમજતી હતી એટલે એને મીજો ભાષામાં ગીત ગાવાનું ચાલુ કર્યું। થોડા સમય પછી અમે જૂથના સભ્યોને અમારી તરફ આવતા જોયા અને અંતે અમે ફરી જૂથ સાથે હતા। શું હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલાક પ્રશ્નો છે કે કહો, તમારા વર્ગમાં કોઈ એવું છે જેની ભાષા તમને સમજાતી નથી અથવા તે તમારી ભાષા સમજવા નથી, તો તમે આવી સ્થિતિમાં શું કરો છો? તો વિદ્યાર્થી મિત્રો, હા, કે મારા વર્ગમાં એક વિદ્યાર્થી છે જે થોડા સમય પહેલાં જ કેરળથી આવ્યો છે। તેની ભાષા મને સમજાતી નથી અને મારી ભાષા તેને સમજાતી નથી, તો આવી સ્થિતિમાં હું તેની સાથે ઇશારાઓથી અથવા અંગ્રેજીમાં વાત કરું છું। બરાબર, કે તમે તમારા વર્ગમાં કોઈ એવું
છે કે જેની ભાષા તમે સમજાતી નથી અથવા તો તમારી ભાષા તેને સમજાતી નથી, તો તમે આવી પરિસ્થિતિમાં શું કરી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, હા, કે મારા વર્ગમાં એક વિદ્યાર્થી છે જે થોડા સમય પહેલાં જ કેરળથી આવ્યો છે, તો તેની ભાષા મને સમજાતી નથી અને મારી ભાષા તેને સમજાતી નથી, તો આવી પરિસ્થિતિમાં હું તેની સાથે ઇશારાઓથી અને અંગ્રેજીમાં વાત કરું છું. પછી કે તમે ક્યારે તમારો રસ્તો ભૂલી ગયા છો, પછી તમે શું કરો છો? તો હા, કે હું 2000 વાર મારો રસ્તો ભૂલી ગયો છું, પરંતુ આજુબાજુ કોઈ દુકાનદાર કે અન્ય વ્યક્તિને પૂછીને સાચો રસ્તો મેળવી લેતો છે. પછી કે તમારા વિચારે ખાનદોબનીને કેમ મોટેથી ગીત ગાયું હશે? તો ખાનદોબની તેના જૂથના સભ્યોની અલગ પડી ગઈ હતી, તેથી ખાનદોબનીનું મિજો ભાષામાં મોટેથી ગીત ગાવાનું ચાલુ રાખવાથી તેના જૂથના સભ્યો તેને સહેલાથી શોધી શકે, આ માટે તેને મોટેથી ગીત ગાયું હશે. તમે કોઈને ડરથી બચવા કંઈ ખાસ કરતા જોયા છે? શું અને ક્યારે? તો વિદ્યાર્થી મિત્રો, હા, કે મેં કેટલાક લોકોને ડરથી બચવામાં પ્રયાસ કરતા જોયા છે. જેમ કે મારા મિત્રને કૂતરાથી ડર લાગતો હોવાથી જ્યારે રસ્તા પર સામેથી કૂતરું આવતું જોઈએ છે કે તરત જ આજુબાજુમાં ચાલતા કોઈ મોટા વ્યક્તિની પાછળ સંતાઈને ચાલતા રસ્તો પસાર કરે છે. કે મારા ફોઈને ઊંચાઈથી ડર લાગતો હોવાથી તેઓ જ્યારે પણ પર્વત કે ઊંચા બિલ્ડિંગ છત પર ચડે ત્યારે નીચે જોવાનું ટાળે છે. કે મારા કાકી રાત્રે અંધારામાં બાથરૂમ જવા નીચે આવે છે ત્યારે ત્યાં ડર લાગે છે, તેથી હનુમાન દાદા બોલતા રહે છે. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો છે, પ્રયાસ કરો કે તમારા મિત્રને બોલ્યા વગર પુસ્તક અંગે પૂછો. વર્ગમાં આવી જ રીતે કશુંક સમજાવવા પ્રયત્ન કરો. હવે છે એક ખાસ મહેમાન. તારીખ કઈ છે? 15 ફેબ્રુઆરી 1984. તો રાત્રિ ભોજન બાદ અમે ખાસ મહેમાન બચેન્દ્રી પાલને મળ્યા. શું કહે છે? રાત્રિ ભોજન બાદ અમે ખાસ મહેમાન બચેન્દ્રી પાલને મળ્યા. તે હમણાં જ માઉન્ટ એવરેસ્ટ ચઢવાની ટુકડીમાં પસંદગી પામ્યા છે. કોણ? તો બચેન્દ્રી પાલ, જે હમણાં જ માઉન્ટ એવરેસ્ટ ચઢવાની ટુકડીમાં પસંદગી પામ્યા છે. તેઓ બ્રિગેડિયર જ્ઞાનસિંહના આશીર્વાદ લેવા આવ્યા હતા. તે સાંજ ખુશીની હતી, અમે ગીતો ગાતા હતા. બચેન્દ્રી પણ અમારી સાથે પ્રખ્યાત પહાડી ગીત, બેડું પાકો, બારામાસા, કફલ પાકો, ચૈતા, મેરી છેલ્લા ગાવામાં અને તેના પર નૃત્ય કરવામાં જોડ્યા. તે સમયે અમને ખબર ન હતી કે બચેન્દ્રી પાલ ભારતની માઉન્ટ એવરેસ્ટ ચઢવાવાળી પ્રથમ મહિલા બનશે અને ઇતિહાસનું સર્જન કરશે. હવે તારીખ આવી છે 18 ફેબ્રુઆરી 1984, જેનો ટોપિક છે બરફમાં છાવણી. અમે 2134 મીટરની ઊંચાઈ ઊભા હતા. અમારે રાત્રિ અહીં વિતાવવાની હતી. દરેક જણ તંબુ બાંધવામાં વ્યસ્ત હતા. અમે તંબુ માટે અને પાથરવા માટે 2 પગની પ્લાસ્ટિક ચાદરનો ઉપયોગ કર્યો અને ખીલીઓ મારી તંબુ લગાવવા લાગ્યા. જેમ જેમ અમે એક બાજુથી તેને બાંધતા, તરત જ બીજી બાજુથી પવન તેને ઉડાડી દેતો. ખૂબ જ ખેંચતાણ પછી અમે તંબુ બાંધી શક્યા. પછી અમે તંબુની આસપાસ ખાડો ખોદ્યો. શું કહે છે? કે અમે 2134 મીટરની ઊંચાઈ ઊભા હતા અને અમારે રાત્રિ અહીં વિતાવવાની હતી. કે દરેક જણ તંબુ બાંધવામાં વ્યસ્ત હતા. અમે તંબુ માટે અને પાથરવા માટે 2 પગની પ્લાસ્ટિક ચાદરનો ઉપયોગ કર્યો અને ખીલાઓ મારી તંબુ લગાવવા લાગ્યા. જેમ જેમ અમે એક બાજુથી તેને બાંધતા, તરત જ તે બીજી બાજુથી પવન તેને ઉડાડી દેતો. કે ખૂબ જ ખેંચતાણ પછી અમે તંબુ બાંધી શક્યા. પછી અમે તંબુની આસપાસ ખાડો ખોદ્યો. અમને ખૂબ ભૂખ લાગી હતી. અમે ચૂલો બનાવી રાંધવા માટે લાકડા, પથ્થરો અને અન્ય સામગ્રી શોધ્યા. જમ્યા પછી છાવણીની આસપાસનો કચરો ભેગો કરી બેગમાં ભર્યો. ઝડપથી અમે અમારી સુવાની બેગમાં સૂયા. હું તેમાં સૂઈ શકીશ કે નહીં તેના વિશે ચોક્કસ ન હતી. તે આરામદાયક હશે, શું તેમાં ઠંડી નહીં લાગે? પરંતુ તે બેગ મુલાયમ પીંછાઓથી ભરેલી હતી, જે અમને ગરમ રહેવામાં મદદ કરે.
અમે બધા ખૂબ જ થાકી ગયા હતા એટલે પડતા વેત જ સૂઈ ગયા. શું કહે છે કે અમને ખૂબ જ ભૂખ લાગી હતી અને અમે ચૂલો બનાવી રાંધવા માટે લાકડા, પથ્થરો અને અન્ય સામગ્રી શોધ્યા. પછી કે જમ્યા પછી છાવણીની આસપાસનો કચરો ભેગો કરી બેગમાં ભર્યો અને ઝડપથી અમે અમારી સુવાની બેગમાં ગયા. તો હું તેમાં સૂઈ શકીશ કે નહીં તેના વિશે ચોક્કસ ન હતી કે તે આરામદાયક હશે કે તેમાં ઠંડી નહીં લાગે, પરંતુ તે બેગ મુલાયમ પીંછાઓથી ભરેલી હતી જે અમને ગરમ રહેવા મદદ કરી. અને અમે બધા ખૂબ જ થાકી ગયા હતા એટલે પડતા વેત જ અમે સૂઈ ગયા. એ સવારે અમે ઉઠ્યા અને જોયું તો બરફ પડતો હતો. સફેદ મુલાયમ બરફની પતરીઓ નરમાશથી પડતી હતી. વાહ, કેટલું સુંદર! છોડ, વૃક્ષો, ઘાસ અને પર્વતો બધું જ સફેદ દેખાતું હતું. આજે અમારે 2700 મીટરની ઊંચાઈએ ચડવાનું હતું. અમે લાકડીની મદદથી બરફમાં સાવધાનીપૂર્વક ચાલતા હતા. તે ખૂબ મુશ્કેલી ભર્યું હતું કારણ કે અમે લપસતા જતા હતા. તેમ છતાં પણ બપોરે અમે બરફથી છવાયેલા પર્વતો પર પહોંચ્યા. અમે એકબીજા ઉપર બરફના ગોળા બનાવી ફેંકવાની અને અન્ય બરફનો માણસ બનાવવાની મજા માણી. શું કહ્યું? જો અહીંયા જે ચિત્રમાં દેખાય છે કે તે માણસ બરફનું શું બનાવે છે? માણસ. હવે છે છાવણીનો છેલ્લો દિવસ, ફેબ્રુઆરી 21, 1984. અમે કેમ્પ ફાયરની તૈયારી કરતા હતા. દરેક જૂથે કાર્યક્રમ રજૂ કર્યા કે અમે કેમ્પ ફાયરમાં ચોક્સ પર હસીને, ગાઈને તેમજ નૃત્ય કરીને મજા માણતા હતા. મધ્યરાત્રિ થઈ. બ્રિગેડિયર જ્ઞાનસિંહ ઊભા થયા અને મને બોલાવ્યું. મેં વિચાર્યું, અરે હવે મેં શું કર્યું? પરંતુ જ્યારે સાહેબે મારું નામ સૌથી મારા સારા પ્રદર્શન માટે જાહેર કર્યું, હું સ્થિર ઊભી જ રહી ગઈ. તેમણે મને આશીર્વાદ આપ્યા અને મારા ગાલ પર ખુશીના આંસુ આવવા લાગ્યા. હવે છે ચર્ચા કરો કે તમારા મતે તંબુની આજુબાજુ ખાડો કેમ ખોદવામાં આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ મારા મતે કે જ્યારે જીવજંતુ અને સાપથી બચવા માટે તંબુની આજુબાજુ ખાડો ખોદવામાં આવ્યો હશે. પછી કે પર્વતારોહણ સિવાય બીજી કઈ પ્રવૃત્તિઓ સાહસી ગણી શકાય અને કેમ? તો પહાડ પર્વતારોહણ સિવાય પહાડી નદી પાર કરવી, પેરાસૂટથી કૂદવું, સમુદ્રની લહેરો પર સર્ફબોર્ડ્સથી સહાયથી તરવું, તાડ કે નારિયેળના ઝાડ પર ચડવું, બરફ આચ્છાદિત જગ્યા પર સ્કેટિંગ કરવું, એ વગેરે સાહસિક પ્રવૃત્તિઓ છે. હવે છે કે વિચારો કે બચેન્દ્રીએ પહાડી પર ભારતનો રાષ્ટ્રધ્વજ કેમ ફરકાવ્યો. તો બચેન્દ્રીએ દુનિયાની સૌથી ઊંચી પહાડની ટોચ પર ચઢવાની સિદ્ધ મેળવી તેના પ્રતિક રૂપે તથા પોતાના દેશના સન્માનમાં પહાડી પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. તો શું વિદ્યાર્થી મિત્રો, કે બચેન્દ્રીપાલે પહાડી પર ભારતનો રાષ્ટ્રધ્વજ કેમ ફરકાવ્યો હતો? તો કે બચેન્દ્રીએ દુનિયાની સૌથી ઊંચી પહાડીની ટોચ પર ચઢવાની સિદ્ધિ મેળવી અને તેના પ્રતિક રૂપે તથા પોતાના દેશના સન્માનમાં પહાડી પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. પછી કે તમે આપણો રાષ્ટ્રધ્વજ ક્યારે ફરકાવ્યો જોયો છે? તો આપણા રાષ્ટ્રધ્વજ વિશે માહિતી મેળવો. તો કે મેં આપણો રાષ્ટ્રધ્વજ સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમયે ફરકાવેલો છે. કે આપણો રાષ્ટ્રધ્વજ એ આપણા દેશની ઓળખનું પ્રતીક છે. તેનો આકાર લંબચોરસ અને તેમાં 3 રંગોનું સરખા માપમાં પટ્ટા છે અને તે ત્રિરંગો કહેવાય છે. કે રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપરનો રંગ પટ્ટો કેસરી, વચ્ચેનો પટ્ટો સફેદ અને નીચેનો પટ્ટો લીલા રંગનો છે. હવે કે પછી રાષ્ટ્રધ્વજ વચ્ચેના સફેદ પટ્ટામાં મધ્યમાં ભૂરા રંગનું ચક્ર છે, જેને અશોક ચક્ર કહેવામાં આવે છે અને તેમાં 24 આરા હોય છે. ઈસવીસન 1947થી તિરંગા ધ્વજને સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજ તરીકે સ્વીકારવામાં આવ્યો છે. હવે છે, તમે કોઈ બીજા દેશનો રાષ્ટ્રધ્વજ જોયો છે અને ક્યાં? તો હા, કે વિદ્યાર્થી મિત્રો, મેં બીજા દેશના રાષ્ટ્રધ્વજ જોયા છે. કે રવિવારે ભારત ઓસ્ટ્રેલિયાની મેચ રમાતી બતાવવામાં આવી હતી કે તેમાં ઓસ્ટ્રેલિયા દેશનો રાષ્ટ્રધ્વજ જોયો હતો. વળી કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન,
પ્રમુખ ભારતની મુલાકાતે આવ્યા છે ત્યારે તેમના ગાડી પર તથા તેમના ભવનના મંત્રણા હોય ત્યાં દેશના રાષ્ટ્રધ્વજ ટીવીમાં બતાવેલા મેં જોયા છે. તો વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા પ્રકરણના ઉચ્ચઢીએ ઊંચા ચઢાવ અહીંયા પૂર્ણ કરું છું.